જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું સુજી ચીઝી પિઝા ટોસ્ટ, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ મજેદાર છે, જે નાના મોટા સૌને પસંદ આવશે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. સૌપ્રથમ એક બાઉલમાં 1 કપ રવો, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધું કેપ્સિકમ, અડધી કાકડી, 1 ઝીણી સમારેલી ડુંગળી, 1 ઝીણું સમારેલું ટામેટું, અડધી ચમચી મરીનો ભૂકો, અડધી ચમચી મીઠું અને અડધો કપ દહીં નાખીને તેને બરાબર મિક્સ કરી લો. અહીં તમે બીજા વેજીટેબલ પણ એડ કરી શકો છો, જેમ કે મકાઈ, કલર કેપ્સિકમ. તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે તમે એડ કરી શકો છો. હવે થોડું થોડું પાણી એડ કરતા જાઓ અને મિક્સર રેડી કરતા જાઓ. મારે અહીં 1 ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે. તમે જોઈ શકો છો કે મિક્સર રેડી છે. હવે બ્રેડ લો અને બ્રેડ પર સ્પૂનની મદદથી બરાબર સ્ટફિંગ લગાવી લો. આ રીતે બધી બ્રેડ રેડી કરી લો. હવે એક નોનસ્ટિક પેન લો, તેના પર તેલ અથવા બટર એપ્લાય કરો. હવે જે બ્રેડવાળા ભાગ પર સ્ટફિંગ લગાવેલું છે તે ભાગને સૌપ્રથમ શેકી લો. હાથની મદદથી બધા બરાબર દબાવી લો. તમે જોઈ શકો છો કે તે ભાગ બરાબર શેકાઈ ગયો છે. હવે બ્રેડને ઉલટાવીને પણ શેકી લો. આપણે આ રીતે પણ સર્વ કરી શકીએ છીએ, કેચઅપ સાથે કે પછી ગ્રીન ચટણી સાથે. પરંતુ આપણે અહીં પિઝા ટોસ્ટ બનાવીએ છીએ, તે માટે તેના પર સૌપ્રથમ ચીઝ નાખીશું, ત્યારબાદ તેમાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું. બ્રેડને એકદમ મીડિયમ ફ્લેમ પર શેકવાની છે, જેથી તે નીચેથી બળી ન જાય. હવે તેના પર કેપ્સિકમ, ટોમેટો અને ડુંગળીના પીસીસ ઉમેરીશું અને તેને 2 થી 3 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તમે જોઈ શકો છો કે ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. તો રેડી છે ખૂબ જ ટેસ્ટી એવા સુજી ચીઝી પિઝા ટોસ્ટ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. If you like my recipe, please like, share and subscribe my channel. Thank you.